હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામમાં. મિત્રો આજે આપણે એવી વાત કરીશું જે જનરલી કોઈ વિડીયો શેર નથી કરતા હોતા, તો મને થયું કે તમારા માટે હું ટિપ્સ લઈને આવું, કુકિંગ ટિપ્સ લઈને આવું. તો આજે હું તમારા માટે ટિપ્સ લઈને આવ્યો છું. 10 એવી ટિપ્સ છે કે જે તમને કુકિંગને ઇમ્પ્રૂવ કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. તો ચાલો શરૂ કરીએ. ટિપ્સ નંબર 10. જો મિત્રો તમારે પૂરીને સારી, ખસ્તા, કુરકુરી અને એકદમ તેલ વગરની કોરી બનાવી હોય તો એના માટે ખૂબ જ સારા ઉપાય લઈને હું આવ્યો છું. સૌપ્રથમ તો તમારો જે લોટ હોય મિત્રો, તમે જ્યારે એને વણો પૂરીને, ત્યારે એ પૂરીને થોડી જાડી રાખો અને સાઇઝમાં નાની વળો. એમ કરવાથી શું થશે કે એમાં તેલ ભરાશે નહીં અને તમારી પૂરી ફૂટશે બી નહીં. જો તમારે એને પલટવી હોય, સારી રીતે બનાવવી હોય તો એને ચાકુ અથવા તો ચમચીની મદદથી પલટો, જેથી કરીને બે બાજુ સારી રીતે પાકે અને બે બાજુ બ્રાઉન થાય ત્યાં સુધી ઊંચા તેલમાં તરો, એટલે કે ખૂબ જ ઊંચા તાપમાને તરો. આમ કરવાથી તમારી પૂરી એકદમ કોરી, કડક અને તેલ વગરની બનશે. ટિપ્સ નંબર 9. જો મિત્રો તમે એક જ પ્રકારની દાળ ખાઈને કંટાળી ગયા છો તો હું તમારા માટે બે એવા અલગ વર્ઝન લઈને આવ્યો છું કે જેમને ખાવામાં ખૂબ જ મજા આવશે. એની લિંક હું તમને નીચે આપી જઈશ. એક છે મેથીની દાળ અને બીજી છે પાલકની દાળ. જો તમે રેગ્યુલર દાળ ખાઈને કંટાળી ગયા હોય તો તમારા દાળમાં મેથી અથવા તો પાલક એડ કરો. આમ કરવાથી તમારા દાળને એક નવું રૂપ બી મળશે અને એક ઘરમાં નવી રેસીપી બી મળશે. અને મને યોગ્ય ખાતરી છે કે આ રેસીપી તમારા જે નાના બાળકો છે એને બી ખૂબ જ પસંદ આવશે. ટિપ્સ નંબર 8. જો મિત્રો તમારે કોઈ બી ફરસાણ હોય, ઘૂઘરા, સમોસા, કચોરી, એને ખૂબ જ ખસ્તા અને ક્રિસ્પી બનાવવો હોય, તેલ વગરના બનાવો હોય તો એના માટે ખૂબ જ જોરદાર ટિપ્સ છે. મિત્રો અમારા વર્ષોના અનુભવમાંથી હું શીખ્યો છું આ ટિપ્સ. હું ઇન્ડિયાની જ્યારે ટૂર કરતો ત્યારે અને મારી પોતાની રસોઈમાં બી શીખ્યો છું. એનો ફરક જાણ્યો છે મેં. તમારે જો એને ખસ્તા અને તેલ વગરના બનાવવો હોય તો તમારે એને ઓછા તેલમાં તરવાના, એટલે કે તેલ જ્યારે ખૂબ જ ઓછું ગરમ હોય ત્યારે જ એને નાખી દેવાના અને એનો જે ઘાણવો હોય એની સાઇઝ બી બને તેટલી મેક્સિમમ મોટી રાખો. એમ કરવાથી શું થશે કે એ બળશે નહીં અને એકદમ આપણે જે ગોલ્ડન બ્રાઉન કહીએ ને એવો કલર આવશે અને ખૂબ જ ટેસ્ટી બનશે અને લોટ ઉપરનો બળશે બી નહીં. ટિપ્સ નંબર 7. જો મિત્રો તમારે કોઈ બી શાકને સારું બનાવવું હોય તો એના માટે ખૂબ જ જોરદાર વાત છે. આ ખૂબ જ જોરદાર ટિપ્સ છે. હું મારી દરેક રેસીપીમાં ઉપયોગ કરું છું. તમે નોટિસ કરી રહ્યો કે નહીં મને ખબર નથી, પણ જો તમારે સારું શાક બનાવવું હોય તો એના માટે ખૂબ જ એક જોરદાર ઉપાય છે મિત્રો. જે તમે શાક બનાવો એ શાકનો વઘાર કર્યા પછી કોઈ બી એમાં મસાલો નાખો નહીં અને એ શાકને 50% સુધી પાકવા દો. એમ કરવાથી શું થશે કે મિત્રો તમારું તેલનો રસો બી સારો બનશે અને મસાલા કોઈ બી બળશે બી નહીં. 50% જ્યારે તમારું શાક પાકી જાય ત્યારે એમાં હળદર, ચટણી, મીઠું અને બીજા જે મસાલા છે એ નાખવા અને થોડી વાર એને પકાવ્યા બાદ એમાં તમારે પાણી નાખવું. આમ કરવાથી તમારા જે ફોડવા છે એ સારી રીતે પાકશે, તમારો રસો બી સારી રીતે બનશે અને શાકનો ટેસ્ટ છે એ ખૂબ જ જોરદાર આવશે. ટિપ્સ નંબર 6. જો મિત્રો તમારે સારા ભજીયા કે પકોડા કે કોઈ બી એવી ફરસાણ હોય એને સારું બનાવવું હોય તો એના માટે એક ખાસ જરૂરી વાત એ છે કે તમારે એને પહેલી વાર ધીમા તેલમાં પકાવવાના અને પછી એને કાઢી લેવાના. જો તમે એમ કરશો તો એને પૈડા પાકવાનો બી મોકો મળશે અને તમે બીજી વાર જ્યારે એને તળો ત્યારે થોડા ઊંચા તેલમાં તરવા, એટલે કે થોડા હાઈ ટેમ્પરેચરમાં તરવા. એમ કરવાથી તમારા ભજીયા, પકોડા છે એવી જે વાનગીઓ છે એ ખૂબ જ કરકરી અને તેલ વગરની બનશે. તો મિત્રો હવે વાત કરીએ ટિપ્સ નંબર 5. જો તમારે સારી દાળ બનાવવી હોય તો એના માટે એક ખૂબ જ સારો ઉપાય છે. મિત્રો તમે જ્યારે દાળ બાફો ત્યારે એને વધુ ન બાફી નાખવી. તમારે દાળને એવી રીતે બાફવી કે એનો દાણો બી આખો રહીએ અને એ દાણો જ્યારે ફાટવા માંડે, રબડી નહીં કરી નાખવાની બિલકુલ, દાણો જ્યારે ફાટવા માંડે ત્યારે એને ઉતારી લેવી. અને દાળ સારી બનાવવા માટે તમે બ્લેન્ડરની જગ્યાએ જે ઝીણી હોય, હાથની ઝીણી હોય, એનો ઉપયોગ કરવાથી ખૂબ જ ટેસ્ટી સારી દાળ બનશે. ટિપ્સ નંબર 4. જો મિત્રો તમારે કોઈ બી પંજાબી શાકને સારું બનાવવું હોય તો એ સારું શાક બનાવવા માટે અગત્યની વાત એ છે કે તમે શાકમાં મરચી નાખો, ના કે લાલ મરચું પાવડર. જો તમે મરચીનો વધારે ઉપયોગ કરશો તો એના કારણે તમને એક વાત એ થશે કે જે લાલ મરચું હોય એ પંજાબી શાકનો ટેસ્ટ દબવી દે છે. પણ જ્યારે તમે લીલી મરચી વાપરો છો એમ કરવાથી એનો ખૂબ જ જોરદાર ટેસ્ટ આવશે અને સુગંધ બી ખૂબ જ જોરદાર આવશે. ટિપ્સ નંબર 3. મિત્રો હવે આપણે વાત કરીશું સંભારાની. આપણે સંભારો બી ડેઇલી રૂટીનમાં જોતો જ હોય છે, બધાને ખૂબ જ ભાવે છે. અલગ અલગ કોબીનો, ગાજરનો, મરચાંનો વિવિધ રીતે આપણે સંભારા બનાવતા હોય છે. જો તમારે સંભારાને સારો વઘાર દેવો હોય મિત્રો, તો જ્યારે તમે સંભારો બનાવો ત્યારે તમારો સંભારો સુધારેલો હોય એના માથે થોડું પાણી છાંટવું. જો તમે એમ કરશો તો સંભારાનો વઘાર ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ જોરદાર વઘાર બેસશે. મિત્રો ટિપ્સ નંબર 2 માં આપણે વાત કરીશું રોટલીની. રોટલી આપણો ખૂબ જ મહત્ત્વનો ભાગ છે ખાવામાં. જો તમારે સારી અને ફૂલાયેલી રોટલી બનાવવી હોય તો એના માટે એક જ ટિપ્સ છે અને ખૂબ જ સિમ્પલ છે. તમે મિત્રો જ્યારે રોટલી પકવતા હોય ત્યારે તમે એને તાવડી પર, તવા પર, લોઢી પર જ્યારે નાખો ત્યારે એને બે બાજુ વ્હાઈટ રહે એવી રીતે પકવી અને તરત પલટી દેવી થોડી વારમાં. અને વારંવાર ન પલટી, પહેલી વાર જ્યારે થોડી શેકાઈ જાય એમાં તમારે જોવું કે બ્રાઉન સ્પોટ કે બ્લેક સ્પોટ ન હોવા જોઈએ ત્યારે તમારે એને પલટી દેવાની.
અને બીજી વખત બી એવી જ રીતે પલટી દેવાની અને પછી જો તમે એને વ્યવસ્થિત રીતે શેકશો તો એ એકદમ ફૂલાશે. કારણ કે લોટને તમે જ્યારે વ્હાઈટ પકો છો મિત્રો ત્યારે શું થાય છે કે એ લોટમાં એને હવા ભરાવાની પૂરેપૂરી તાકાત મળે છે અને એ રોટલીને ફૂલાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. બટેટાનું શાક સૌ કોઈનું ફેવરિટ હોય છે, તો એના માટે હું તમારા માટે ટિપ્સ લઈને આવ્યો છું. તો સૌપ્રથમ જો તમારે બટેકાનું સારું શાક બનાવવું હોય તો મિત્રો એના જે ફોડવા હોય થોડા મોટા હોવા જોઈએ. જો તમે સાવ નાના ફોડવા કરશો તો એટલું ટેસ્ટી શાક નહીં બને કે જેટલું મોટા ફોડવામાં બનતું હોય છે. તમારો વઘાર સારો બેસે. અને મિત્રો એક વાત ખાસ કહી દો કે તમારા સારા વઘાર માટે એ બી ખાસ ધ્યાન રાખવું કે તમે જે રાઈ અને જીરું એડ કરો બટેટાના શાકમાં એ બે અલગ અલગ હોવું જોઈએ. સૌથી પહેલાં તમારે તેલમાં રાઈ નાખવાની, તે પછી જીરું નાખવાની, તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનશે. થેન્ક યુ સો મચ મિત્રો. હું આશા કરું છું કે મારો આ વિડીયો તમને ગમ્યો હશે. પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને તમારે વધુ ટિપ્સ જોતી હોય કોઈ પણ વાનગીઓ માટે, કોઈ પણ વસ્તુ માટે, તો મને કોમેન્ટ કરો જેથી એના પર બી હું ભવિષ્યમાં વિડીયો બનાવી શકું. હું આશા કરું છું તમને આ વિડીયો બહુ જ પસંદ આવ્યો છે. પ્લીઝ આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ફરી મળીશું. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.